મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે અમારી YouTube ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ। तो मित्रों एना माटे तमारे अलाइट मोशन एप्लिकेशन ओपन करी लो। मित्रों अलाइट मोशन एप्लिकेशन की लिंक तमने डिस्क्रिप्शन बॉक्स में आई जैसे। मित्रों या तमे प्ले स्टोर पर पण आसानी थी मळी जशे। मित्रों ये ओपन कर्या पछी मित्रों तमारे प्रोजेक्ट फाइल में आई जाओ। प्रोजेक्ट फाइल में आया पछी मित्रों तमारे बीटमार्क प्रोजेक्ट ने स्नेक इफेक्ट आ बंने अहींया वेरीफाई करी लो। मित्रों बंनेनी लिंक तमने डिस्क्रिप्शन बॉक्स में मळी जशे। मित्रों तमे त्यांथी डाउनलॉड करीने डायरेक्ट वेरीफाई करी शको छो। मित्रों कंईक आ प्रमाणे आपणे बीटमार्क प्रोजेक्ट खोली लईशुं। बीटमार्क प्रोजेक्ट खोल्या पछी मित्रों अहींया आपणे बीट पहेलाथी सेटिंग करेला छे। मित्रों हवे शुं करशुं आपणे हमणां फोटा एड करीशुं। फोटा एड करवा माटे आपणे प्लस वाळा आइकन पर क्लिक करशुं, मीडिया पर जशुं અને અહીંયાથી ઓલ સિલેક્ટ કરી લેવાનું। તમારા જે પણ ફાઇલમાં ફોટો આવે એ ફાઇલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું। મિત્રો આ પ્રમાણે સિલેક્ટ કરશો એટલે આપણું ફોટો લઈ લેવાનું થશે। મિત્રો ફોટો લઈ લીધો એને ફૂલ સાઇઝમાં કરવા માટે આપણે ઉપરથી ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયા પર ક્લિક કરશો એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જશે। મિત્રો હવે શું કરશું, આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું અને જ્યાં શેડો છે એના પર આપણે ક્લિક કરશું એટલે આપણો ફોટો એન્ડ સુધી લાગી જશે। મિત્રો તમે જોઈ શકો છો। મિત્રો આ પ્રમાણે સોરી મિત્રો આપણે છે ને આ પ્રમાણે એન્ડ સુધી ફોટો लगावी लेવાનું થશે। मित्रों એ કર્યા પછી મિત્રો આપણે શું કરીશું, આ ફોટાને આપણે કટ લગાવવાના છે। મિત્રો શું કરીશું, આપણે તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું અને ફોટા પર ક્લિક કરશું અને અહીંયા આપણે ક્લિક કરશું એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે કટ થઈ જશે। મિત્રો ફરી તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું, ફોટા પર ક્લિક કરશું અને અહીંયા ક્લિક કરશું એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે કટ થઈ જશે। મિત્રો આ પ્રમાણે તમારે તીરવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું, ફોટા પર ક્લિક કરવાનું અને કટ કરી દઈશું। આ પ્રમાણે तीरवाळा ऑप्शन पर क्लिक करशो, फोटा पर क्लिक करशो और अहींयाथी आपणे एने कट कर दईशुं। मित्रों आ प्रमाणे तमे ध्यानथी जोजो। आपणे आखा फोटामां आ प्रमाणे कट लगावी देवानुं छे। मित्रों फटाफट कट लगावी दो, विडियो थोड़ो स्कीप करी लऊं छुं। मित्रों तो मित्रों आ प्रमाणे तमारे एंड सुधी कट लगावी लेवानुं थशे। मित्रों हवे शुं करीशुं, हुं अहींयाथी बेग जशुं। बेग ज्या पछी मित्रों आपणे शेक इफेक्ट बाय सुनील एडिटिंग पर क्लिक करी लेवानुं અને આ પ્રમાણે ખોલી લેવાનું છે। મિત્રો જે પહેલા નંબરનો ફોટો દેખાય એના પર આપણે ક્લિક કરી લેવાનું। જે ઇફેક્ટ છે ને મિત્રો એના પર આપણે ક્લિક કરશું એટલે અહીંયાથી આપણે ઇફેક્ટનો ઓપ્શન આવી ગયો। મિત્રો એના પર આપણે ક્લિક કરશું અને અહીંયાથી ડોટ પર જઈને અને કોપી ઇફેક્ટ કરી લેશું। મિત્રો આ પ્રમાણે તો અહીંયાથી આપણે ઇફેક્ટ કોપી થઈ ગઈ। હવે મિત્રો શું કરશું, અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો આપણે બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે। મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશું એટલે આપણે ઉપર સ્લાઇડ કરી લેવાનું। જે પહેલા નંબરનો ફોટો છે એમાં જ આ માત્ર ઇફેક્ટ આમાં જ લગાવવાની થશે। મિત્રો ફોટા પર ક્લિક કરશું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈને અને આપણે પેસ્ટ કરી દઈશું। મિત્રો આ પ્રમાણે હવે આ પ્રમાણે આને ઇફેક્ટની કોઈ જરૂર નથી। મિત્રો આપણે આમાં લગાવવાની છે માત્ર। શું કરશું, અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો શેક ઇફેક્ટ પર સુનિલ એડિટિંગ પર તમે ક્લિક કરશો એટલે પાછું આપણે શેક ઇફેક્ટ આ પ્રમાણે ખોલી લેવાનું। હવે મિત્રો અહીંયા બીજા નંબરનો ફોટો લેવાનો થશે। મિત્રો અહીંયા તમે જોઈ શકો છો। મિત્રો આ પ્રમાણે તો શું કરશું, બીજા નંબરના ફોટા પર ક્લિક કરશું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈને આપણે કોપી ઇફેક્ટ કરવાની થશે। મિત્રો તો અહીંયાથી આપણી ઇફેક્ટ કોપી થઈ ગઈ। હવે મિત્રો શું કરશું, અહીંયાથી આપણે બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો શેક ઇફેક્ટ પર સુનિલ એડિટિંગ પર ક્લિક કરશું એટલે આપણા ફોટા કંઈક આ પ્રમાણે ખુલી જશે। મિત્રો ઉપર સ્લાઇડ કરશું એટલે આ પ્રમાણે જોઈ લેવાનું। આ 1, 2, 3માં આ ત્રણ આ ફોટામાં લગાવવાની છે મિત્રો ઇફેક્ટ। તો શું કરશું, ફોટા પર ક્લિક કરશું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈ અને પેસ્ટ કરી દઈશું। મિત્રો આ પ્રમાણે અહીંયા આપણી ઇફેક્ટ લાગી ગઈ। મિત્રો હવે બીજા નંબરના ફોટા પર પણ ક્લિક કરી લેવાનું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈને અને આપણે પેસ્ટ કરી દઈશું। મિત્રો આ પ્રમાણે હવે આ ફોટા પણ આ જ કરીશું। આપણે ફોટા પર ક્લિક કરશું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈને અને આપણે પેસ્ટ કરી દઈશું। મિત્રો આ પ્રમાણે તમે જોઈ શકો છો। મિત્રો હવે બેગ જશું અને આ મોટો ફોટો આવે છોડી દેવાનો છે। મિત્રો હવે 1, 2, 3 આ ત્રણે ફોટામાં આપણે ઇફેક્ટ લગાવી લેવાનું થશે। મિત્રો તમારે છે ને ફટાફટ મિત્રો તમે વિડીયો એન્ડ સુધી જોવાનું થશે। મિત્રો જો વિડીયો તમે સ્કીપ કરશો તો કઈ ઇફેક્ટ ક્યાં લગાવવાની ખબર ના પડે તો કહેતા નહીં। મિત્રો આ પ્રમાણે તમારે ઇફેક્ટ લગાવી લેવાની। તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો અને ટેલિગ્રામમાં પણ તમને ઓલ મટીરિયલ મળી જશે। મિત્રો આ પ્રમાણે થોડો વિડીયો સ્કીપ કરીને એન્ડ સુધી ઇફેક્ટ લગાવી લઈશું। મિત્રો તો મિત્રો આ પ્રમાણે તમારે એન્ડ સુધી ઇફેક્ટ લગાવી લેવાનું થશે। મિત્રો હવે શું અહીંથી બેગ જ્યાં પછી મિત્રો શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર પાછું ક્લિક કરી લેવાનું અને અહીંયાથી ત્રીજા નંબરનો ફોટો દેખાય એ આપણી ઇફેક્ટ લાગેલી છે। મિત્રો શું કરશું, આ ફોટા પર ક્લિક કરશું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈને અને કોપી ઇફેક્ટ કરી લઈશું। મિત્રો આ પ્રમાણે એ આપણી ઇફેક્ટ કોપી થઈ ગઈ। મિત્રો હવે અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો આપણે શું કરીશું, બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે। મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ તમે ખોલશો એટલે ઉપર સ્લાઇડ કરી લેવાનું અને અહીંયાથી આપણે ખાલી એક જ ફોટો છોડેલો છે। 1, 2, 3માં આપણે લગાવી દીધી છે। મિત્રો આ મોટો ફોટો બાકી તો ફોટા પર ક્લિક કરશું, ઇફેક્ટ પર જઈ થ્રી ડોટ પર જઈને અને આપણે પેસ્ટ કરીશું। મિત્રો આ પ્રમાણે અહીંયા આપણી ઇફેક્ટ લાગી ગઈ। મિત્રો તમે જોઈ શકો છો કંઈક આ પ્રમાણે। હવે 1, 2, 3 ફોટામાં તો આપણે લગાવેલી છે। મિત્રો આ ફોટો બાકી છે। તો આ પ્રમાણે આપણે જેટલા પણ ફોટા મોટી સાઇઝના બાકી હોય એટલા બધામાં આપણે આ ઇફેક્ટ લગાવી લેવાની થશે। મિત્રો હવે આ અહીંયાથી મિત્રો તમે જોઈ શકો 1, 2, 3 ફોટામાં આપણે લગાવેલી છે। આ મોટો ફોટો બાકી તો આ પ્રમાણે આ ફોટામાં આપણે લગાવી લેવાનું થશે। મિત્રો આ પ્રમાણે હું થોડો વિડીયો સ્કીપ કરીને એન્ડ સુધી ઇફેક્ટ લગાવી લઉં છું। મિત્રો હવે શું કરીશું, આપણે બેગ જઈશું। બેગ જ્યાં પછી મિત્રો શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરશું,
એટલે અહીંયાથી તમે પહેલા નંબર જે આંખની બાજુમાં આપણે દબાઈ રાખવાનું છે મિત્રો, 2 અને 3 વાર દબાવશો એટલે અહીંયાથી આપણે સિલેક્ટ થઈ જશે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું અને ત્રીજા નંબર પર કોપી લેયર કરી લઈશું મિત્રો. આ પ્રમાણે કોપી થયા મિત્રો. એના પછી આપણે બેગ જઈશું. બેગ જ્યાં પછી મિત્રો આપણે છે ને બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી રન થશે મિત્રો. બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર ક્લિક કરી અને ચોથા નંબર પર આપણે એને પેસ્ટ 3 લેયર કરી દઈશું મિત્રો. આ પ્રમાણે તો અહીંયાથી તમે જોઈ શકો છો આ લાગી ગયું છે મિત્રો. હવે શું કરીશું, અહીંયા સુધી છે એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતું રહેવાનું અને આને પહેલેથી 1, 2 અને 3 દબાઈ રાખીને અને સોરી મિત્રો સિલેક્ટ કરી લેવાના અને અહીંયા આપણે ક્લિક કરશું એટલે એન્ડ સુધી લાગી જશે મિત્રો. અહીંયા આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું મિત્રો. એને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું એટલે અહીંયાથી એને એક્સપોર્ટ કરી લીધું. ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. આજના માટે આટલું જ છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.